આહા આજ પાર આવ્યો આજ ઝાડ ચોરું મોટું થઈ ગયું તું આખું મારું ખેતરની અંદર મુરડિયા ફાટી પડ્યા હતા આમ ઓલું કંઈક વાવણે કંઈક આ બાજુ તો તે ફરતામાં ઉગતું હતું એ કંઈક કંઈક આટલું બધું વાવતો હતો તોય નતું ઉગતું આવ્યું આ તો પૂરું જ કરી નાખ્યું હજુ થોડું થોડું રહ્યું હે પણ ઠામું કોઈ કાઢ નાખવું હે થોડું જીસીબી લઈને આમ બટકું ભરે કાઢી નાખું બહાર એ બોલાઈ નાખું ખાડો હા લાકડા ફરી લાવે એ નખોડિયા તે શું કર્યું હોય તે આ ભવેડા શું કર્યા તે અત્યારે વાયુ તો હકતા નહીં વનસ્પતિને ઈમાય કાપવા માંડ્યો હે તું લા એવું નહીં આ મારા ખેતરમાં જો આમ ચૂડું મોટું હોય આ કાપી નાખો ને એટલે જ આટલી ગરમી પડે છે કપાતું હશે આ લીલા ઝાડને કેટલું પાપ લાગે એ તને ખબર પડે છે મોટા ભાઈ મર્યાદાની અંદર વાત કરો મજા ના અરે મર્યાદા જઈ તેલ પીવા આ તને નહીં ખબર પડતી આ કાપી નખાય લીલું વનસ્પતિ લાવ તો હું તને કાપી નાખું તો તને કેવું થશે હું શું કહું શાંતિ વાત કરો અરે શાંતિ જઈ તેલ પીવા હું કહું હા પણ તું હા ભરવાની વાત નહીં આ ખેતર મારું હા બરાબર ઝાડે મેં ઉગાડ્યું હતું આ મને નડતું હતું તો મેં કાપી નાખ્યું અરે આપણા બેનો બાપો ઉગાડી ગયો તો તારો બા તને ખબર છે તો કાકો વચ્ચે નડતો જ જોતો રહ્યો મને હોશિયારી કરે છે ને તું વધારે નડીશ ને તો તને ઉખાડી દઈએ અરે તારા કરતા મોટો હતો તારા કચેડા તું હે ને પછી મજા ના આવે પછી હા ધોકો હાથમાં ના લેવો પડે પછી મારે તારે મારા હાથે કઈ બાંધેલા નહીં મારા જોડે કોદાળી છે એક કોદાળી મારી તો તારું ફાદું કાઢી નાખી બહાર કાઢી નાખી તમે બહાર અલા શિવા મારી વાત સાંભળ તું અત્યારે આ ગરમી કેવી પડે છે આપણે એક ઝાડ તો વાવી શકતા નથી બરોબર અને હિમાય પાછો આવ્યો કાપી નાખે તો પછી આ ગરમી કેવી પડે આ પછી આ ઉપર વાળો કેટલો ક્રોધમાં આવે શિવાભાઈ વાત સાંભળો મારી આ ઝાડ મને વચ્ચે નડતું હતું કઈ બી ખેતી કરું ને તો ફરતું ઉગતું નતું એ પછી તો વચ્ચે નડતું હતું પણ ઓમ એને કોક થોડી જગ્યા છોડી નાખે છે કરવું ફેન્સી કરી નાખવી જોઈએ ને તારે સેટે કરવામાં મારી અડધી ખેતી જતી રહી એમાં એમાં તો બરાબર છે પણ આ હવે તારા બા ઓલા સરકારી થાંભલા નીકળે છે તો નથી ફરતા કરતા ખેતી આ તો ઝાડ હતું પણ એ તાંભલા કરે આ તો ઝાડ મારે કાઢ્યું તો કાઢી નાખ્યું પણ શું લેવા કાઢ્યું આના પર કેસ થાય તને ખબર પડે છે એટલે આ લડશો ને અને મારી વાત મોનો હવે આ ઝાડ છે કે ને એ તારે કાપવાનું નતું ઓના પર પક્ષી બે જેટલી આશી બોલે અને નેસે આપણા જેવા મોણો બે હે એટલે પણ એ ને લીધે આમ મજા આવે એટલે એની આશી બોલે અને જિંદગી જાનવર યા તો જાનવર જ રહી આજે જાનવર છે જાનવર આમ ના કરશે હવે મર્યાદા રાખવું કોઈ મર્યાદા છૂટી જાય શાંતિ રાખો મારી વાત વાપરો હવે આ કાપ્યું ના કાપ્યું થાય કોઈ હા હવે કપાઈ ગયું હવેથી હે ને મહેરબાની કરી તું મારા ખેતરમાં પગ ના મૂક તું તારી ના કર હું તારા કરતા મોટો હું તું તારી ના કર તું તમે ભાઈ છો એટલે આપો નોખા થોડા પડી જાય કોલેને સીવા મારવા દે લેજો ના પાણી દઉં ને એક લાકડી ભેગું ના લડવું નહીં લડ્યા મજા ના આવે ભાઈ ભેગા હોય ને તો મજા આવે એમ એક લાકડી મજા આવે આને બોલવાની તમે છે અલ્યા ભાઈ તું નાનો છે શાંતિ રાખ તો સારું કહેવાય એટલે નાનો એટલે શું માર ખાવા રાખ્યો નાના ને નાનાની રીતમાં રહેવું પડે આલા પટેજી હરજી તમે પેલી મકા નથી જવું મારે આ કઈ નહીં આ ડોશીના કીધા આર્યો જય ડોસી તો મારા ચાંદની ભગવાનને પ્યારી થઈ ગઈ અલ્યા આ પટેજી બખોડો ના કરજો હવે આ મારા ખેતરમાં પગ ના મૂકો જો ઉપર નીકળો કે બાદ તારા બાનું ચા હે આપણા બેના બાપના મિલકત છે બધી આ ખેતરમાં કોઈ વાવણી વાવી છે હે કેમ વાવણી નહીં બેને ભાગ નહીં પાડી દીધા ડોહાએ આ તો તું તારી ભાગ પાડી દીધા હે આ તો ઉપર તારા ખેતરમાં તું મેં આ તડકો પડશે એટલે કેવો તાપ લાગે હે લાગે છે હવે લાગી ના લાગે વધારે ના બોલાવે નહીં આ કઈ તો તું વાવા તો અલા પણ એ હું તારા જીવડો નથી તો તું મને તું તારી કરે હે તું નકર એક અડબો જ મારી જતો હમણાં આ હેઠો પાડી લંબાડાની ઘોડમ ભાઈ તમારી ઇજ્જત કરવું તો બરાબર હો કે મજા નહીં આવે અરે પીવો જો તેલ પીવા સીવાની જો તારા ભાઈની ઇજ્જત કર ને હા પટી ગયો ભાઈ હે લખનનો પૂરો સુઈની ઇજ્જત કરે અલા શું મેં લખણ એવા કર્યા તું યાર તો જતો રે ને યાર નકર દેખાડા ભેગું હમણાં મારી દે તું જા મારી તો બતાય ખબર પડે તું યાર મારા બાપનું ખૂન હે ને એટલે મને યાર દયા આવે હે યાર અલ્યા આ પટી ગયો આ કદાચ બતાજો કંભામાં હાથ ના કાઢ નાખું ને તો દેવો મારું નામ નહીં અલ્યા નહીં ગાડવા તો તો યાર સમજાવો ને યાર વાત કરે છે આ લાપા માર્યો પછી કે મોટો છે પટી ગયો હવે નહીં પણ મારા ઘરે કે દાડા નાખવા આવે હે પણ આ પટી અલ્યા મૂર્ખ ના પાડું તું
રવા દે લે, આજે હાર બોલ્યા. આવા આખો અલ્યા, આ તો અલ્યા મરશો તો ઘરના જ મરશો. મારા અલ્યા પણ હા અલ્યા બહાર નીકળ તું, બહાર નીકળ જો આ હોવાડી દઉં નહીં. બાજુ આય. અલ્યા રવા દે લે. અલ્યા ઘરના મરશો અલ્યા એ રવા દો અલ્યા. કોઈ ભરમારા નહીં ભરમારા મરશો એમ. સમજણ પડે હવે શાંતિ રાખો અલ્યા. સમજાઈ દે, સમજાઈ દે. હવે પગ મૂકવો નહીં હો, મહેરબાની કરી. આ તારા મારું જા તારા તું. આપો નહીં. તો સોની મેં લઈને ખબર પડે જોઈ લે. એને હાડકા ફૂંકો ના કરી નાખ્યું તો મારું નામ શિવો થયો નહીં. મૂકી દઈ ને. અલ્યા જોઈ નહીં હાલતું. આ તો તારા ગોરીલા જેવા મોટા મોટા ટોરા હે તો દેખાતું નહીં કે લાકડું લે આમ હાલ્યો જવું હો. મને તો નહીં દેખાતું, તને તો દેખાય એટલે દેખાતું મૂર્ખા. ભાઈ મારું ધ્યાન આમ આજે હતું. આવે. મારું ધ્યાન આમ હતું. ભાઈ હવે નીકળ ને હવે હાથીનો ખાને. તો પાવર ના કરી છે તારા જીવન હજી તક બી આવી જાણું કે તારા આયા અને હજુ આવું તારા ઘરે બેટા કર મારા ભજન લઈને આવું. હા લઈને આવજો હવે તૈયારી બેવું જા. મોરે મોરો આવી જા તું હવે. તને સાની માની મોરે હા મોરે તો હાથ વાળી. મારી ગયો તું ધ્યાન રાખજે. હો. એનું ઘર, બીજા. ચા કર હે બહુ ખાલી છે. અલ્યા મને લાકડું વધારે દીધા જાતું હે? હા પાછો પાવર કેટલો કરે ખબર હે? અત્યારે હાલીનું પાછું ફેરવી ચાલો, નાખ. ઉડાડી મૂકીએ. ચા. આ એનું ઘર. આ ઠોકો છો, આ. આ હાલે ઠોકો, આ બાજુ, આ કેવું ગાડો ઠોકો. તો પાછો પાવર કરે કે એ જલ્દી હાલતો રે. આ તો હાલ્યો હાલી. હું આ પોતે. શું રે ભાઈ તારે? હા શું હોય તારે? દિવસ છે. હે? દિવસ. દિવસ હોય કે દિવસ હોય બે હોય આને ચમ હોય છે મારે? હા શું આને ચમ માર્યો? એટલે પૈ મેં ચા માર્યો હઈ ને. તો કને માર્યો? આ તો આ. અહીંયા મને ધોલ મારી. તમે જોઈને બીઈ ગયો એટલે જો. હા? હા જો. આ જો, બાબા. જો. જો. આમાં વસે. નામ લેવો? હા નામ લેવો? હા નામ લેવો? જો. હા આ દુકાનનું નામ તે હજુ સાંભળ્યું નહીં. ઓય. હા. નવો નવો માર્કેટ નો પહોંચ્યો હજુ. હા. છોકરા જ ગાડે જે મેં હોય એને તોડતો નહીં એ. આના નામ લે તું મારા ભાઈનું. હા. નાનો હું પણ નાગનું બચ્ચું હું. સમજ્યો? આપણે તો સીધો સીધો જવું રોડે હેડતો. સારવટ તું હે જીવના માર ખાઈ ખાઈને ઘરે આવે એટલે મોટો ઈન ખોટો હે તું. એટલે આ ભાઈ વચ્ચે મને આપ્યો નહીં. વચ્ચે હાથ દ્યો. હવે મારે જવું પડે શિવાભાઈ જોડે કે જો મોટો જેટલો ખોટો હે કઈ બરાબર હામું જોઈ રહ્યો તો તું માર ખાતો તોય હામું જોઈ રહ્યો તોય રહ્યો પણ આવ્યો નહીં મારી જોડે. તે જોવું જ પડે ને. તું મોટા નાનાની મર્યાદા રાખે હે? કોઈ દાડો રાખી હે કે હું તારેથી મોટો હું? આ ધોરા ઈ ગયા ધોરા. ધોરામાં તું ધૂળ નાખે હે મારા. હે રે હું આવું જઈને તું થી વળી તારે. પાછો એને કહીને આવું કે આ કોઈ ગામમાં ના મળ્યું ને મારવા તો પાછો મારવા છે. એક કલાક પાછો વાળો ને. કહી દો કહી દો. એ ગામમાં કોઈ મારવા નહીં મળ્યું ને મને આજ. આજ તને ઓછો માર્યો પણ ગામમાં ઝઘડો કરવા જવું ઝઘડો ના થયો ને તો પાછો તને મારવા આવું. કલાકની અંદર એ. વગર ઠેકાણે નહીં. સમજો? મોરે મોરો ઉખાડી દઉં. આ હે ને આ ઉખાડી નાખીશ. જમાનો બદલાઈ ગયો છે અત્યારે ભય ભયનો નથી યાર પણ ભયને હજી ખબર નહીં પડતી અમુકને તો બુદ્ધિ જ નહીં હોતી. જમાનો બદલી ને ગયો હા ઉપર આવીને માર ખવડાવે ભાઈ તો હવે એટલે આ વળી શું લે તમારે એક તો હે? ભયનો ડખો મટે જ નહીં તમારે. અભ્યાલ એક જણવા મારી હારે ભટકાણો હા. ધોલ મારી ગયો હા ઘરે આવીને મને ધોકા લાકડી મારી આ સામે સામે આમ તાકીને જોઈ રહ્યો મૂર્ખો તાર ભાઈ છે એ સામે જોતો તો ભાઈ નહીં દુશ્મન કહેવાય મારો. પેલા મારતા થઈને હોમાં જોઈ લે. હા બરાબર તો સમજો. મારનારા કોણ હતા? આ બૈરામાં સાપ પડી ગઈ જોઈ લે અંદર છે અંદર હો. વધો નહીં પણ મારનારા કોણ હતા? શી ખબર અહીં લાકડું લઈને જતો તો હું તો તારો ભાઈ એક શબ્દ ના કીધો એ ને. ચક્કુ એ નહીં બોલ્યો. એટલે પણ એ હવે મજબૂરીમાં નહીં બોલ્યો તને ખબર નહીં હોય એ મજબૂરી છે એનામાં થોડી. શેલી મજબૂરી એટલે એ બધી હું પછી વાત આ કરું. તો સારું ધોકો મારે માથા માથા મારે મરી ગયો તો શું જોઈ જતી જોઈ હે એટલે મારી જતા રહ્યા એમ ને. હા એ મોટો એટલો ખોટો નહીં હે એટલે મારી જતા રહ્યા ને જતા રહ્યા એ હજુ કઈ ગયા હે શું કઈ ગયા? કે હમણાં આવી પછી તને મારવા પા હજી આબાનું કઈ ગયા છે. ઓએ શરીર હારું ભારી જ મારા બેટા બધા માર મારે જ કરે મારે તો તો હવે ઓનો એક રસ્તો મારે કાઢવો પડશે. મારા પાસે આઈડિયા છે એક. બરાબર હાલ તું તારા ઘરે જા અને હું તોય આવું છું. જા હેડ. હા તમે આવો
જા આનો રસ્તો કરવો પડશે. મને મારી ગયા પણ મારીને બદલો લેવો હોય. જા ફટાફટ હું આવું જ છું એ હા તો બાવો. જોયું ને હવે એટલે આ ભાઈ ભેગા ના હોય ને તો માર ખાવી પડે, ગમે તેવા ભલાય માર ખાઈ જાય. એટલે ભાઈ તમે ભેગા થઈ જાઓ તો જીવનની અંદરમાં કદી કોઈની માર ના ખાવી પડે અને ગામમાં તમારું વેલ્યુ રહે. પણ હવે આ બે ને એક કરવા પડશે ને કાયમ બધે આ ભાજી જતા રહે ને તો અમને અમે એક બીજો મરી જાય. પણ મારે ઓની આઈડિયા દોડાવવી પડશે હવે.